આવ આવ બેસ ભાઈ. હા બોલ ને ભાઈ. અલ્યા વિષ્ણુ, તું જેને ફ્રેન્ડ ફ્રેન્ડ કરતો તો ને, જાનુડી જાનુડી કરતો તો ને, એ તારી જાનુડી કોઈ બીજા હારે ભાગી ગઈ. અરે શું બોલે છે એ ખબર છે તને? અલા મને ખબર હતી, ખાતરી હતી તું નહીં માને. જો આ તારી જાનુડીના કારસ્તાન, કોઈ બીજા હારે ભાગી ગઈ. જો જો આંખ ખોલું ને ફોટો જોવું રે રાજુડી. આંખ ખોલું ને ફોટો જોવું રે રાજુડી. શું થશે મારું ના વિચાર્યું તે ચકુડી. કોના ચક્કરમાં મને છોડ્યો તે બકુડી. મારી જિંદગીનો વિચાર કરવો તો તારે, તારા વિના ક્યાં કોઈ હતું રે મારે. કોના ચક્કરમાં મને છોડી રે દીધો. હો ખરા પ્રેમીની તું વાત મોલાવી ગઈ. કેને કેમ મને રજડ તો મિલી ગઈ. ખરા પ્રેમીની તું વાત મોલાવી ગઈ. કેને કેમ મને રજડ તો મિલી ગઈ. હો મારા બાયકમાં બેહનારી બીજા હાર રે જતી રહી. હો મારા બાયકમાં બેહનારી બીજા હાર રે જતી રહી. પલ્સરની સીટ મારી ખાલી રે રહી ગઈ. કોના ચક્કરમાં મને છોડી રે દીધો. ચકુમારી કોના ચક્કરમાં મને છોડી રે દીધો. આપણે મેં હોલા જઈશું, નાસ્તો કર્યા પછી બીકે સિનેમા જઈશું. અરે અરે રે તું તો કહેતી હતી આપણે મેં હોલા જઈશું, નાસ્તો કર્યા પછી બીકે સિનેમા જઈશું. હો કોની હારે હવે પિક્ચર જોઈશું. તને યાદ કરી હું તો એકલો રોવું. કોની હારે હવે હું પિક્ચર જોવું. તને યાદ કરી હું એકલો રોવું. હો નોના નોનપણનો મારો પ્રેમ રે ભૂલાયો. નોનપણનો મારો પ્રેમ રે ભૂલાયો. કેમ તને થોડો મારો વિચાર નાયો. કોના ચક્કરમાં મને છોડી રે દીધો. ઓ બકુડી કોના ભરોસે મને એકલો મેલ્યો. અરે હું નથી બેવફા તને દિલથી કરું પ્યાર. આઈફોન આલો તો એનો કરવો તો વિચાર. હું નથી બેવફા તને દિલથી કરું પ્યાર.
કરવો તો વિચાર હો તારા માટે વીઘા વેચા ઘર બાર રે તોય તું સમજી ના હાચા મારા પ્યાર ને તારા માટે વીઘા વેચા ઘર બાર રે તોય તું સમજી ના હાચા મારા પ્યાર ને ઓ કોના ચક્કરમાં મને કર્યો તે બરબાદ રે ઓ લાડુડી કોના ચક્કરમાં મને કર્યો તે બરબાદ રે તું ભૂલ ગઈ મને આવે તારી યાદ રે કોના ચક્કરમાં મને છોડી રે દીધો કોના વાદે ચડી મને છોડી રે દીધો અરે શું થયું? કેમ રડે છે તું? મને મારી પ્રેમિકાએ દગો આપ્યો, મને છોડીને જતી રહી, મારી પ્રોપર્ટી પણ લઈ ગઈ. કોઈ ક્યાંય નથી ગયું. તું અહીંયા કઈ સમજાયું નહીં. હું એક દિવસે કાકાને મળવા આવી હતી. ખબર નહીં કોના પ્રેમમાં પડ્યો છે, પણ તું એને સુધાર. હા પપ્પા, લે આ તારો ફોન, લે આ તારી પ્રોપર્ટી, મને કાંઈ ઇન્ટરેસ્ટ નથી. બેટા તું પ્રેમમાં એટલો આંધળો થઈ ગયો હતો ને કે પોતાના જ માણસોને ભૂલી ગયો હતો. પપ્પા સોરી, મને માફ કરજો. હા સાચી વાત છે, પ્રેમમાં આટલું બધું આંધળું ના થઈ જવાય અને કોઈ દિવસ મા બાપને ના મુકાય. પપ્પા માફ કરી દેજો.